બાળકો, ગુડ મોર્નિંગ. આજે આપણે સામાન્ય જ્ઞાનમાં શીખીશું. તમે સામાન્ય જ્ઞાનમાં આગળ પ્રવૃત્તિ કરી ગયા, હવે એના પછી છે પાઠ 8 હવા. તો આપણે આજે આમાં હવા વિશે શીખીશું. તમે અહીંયા જોશો તો તમને ચિત્ર પણ આપેલું છે ને અહીંયા અમુક વાક્યો આપેલા છે. તો એમાં પહેલું વાક્ય છે, દરેક સજીવને હવાની જરૂર પડે છે. સજીવ એટલે કે આપણે માણસો, પ્રાણીઓ, પક્ષીઓ, ફૂલ, એ બધા સજીવ કહેવાય. તો એને પાણીની જરૂર, હવાની જરૂર પડે છે. તો હવાને જોઈ શકાતી નથી, પરંતુ અનુભવી શકાય છે. જોઈ શકાતી નથી એટલે કે હવા આપણી બાજુમાંથી પસાર થાય તો આપણે એમ જોઈ ન શકીએ, પણ અનુભવી શકીએ કે આપણા બાજુમાંથી ગઈ એટલે આપણે ઠંડી કે ગરમ હવા આવી. એવી રીતે હવાને વજન છે. તો તમે અહીંયા ઉપર ચિત્રમાં જોશો તો એકમાં હવામાં, ફુગામાં હવા ભરેલી છે ને એકમાં નથી ભરેલી. એટલે જેમાં હવા ભરેલી છે એ નમે છે, એટલે હવામાં વજન હોય છે. જેમાં નથી ભરેલી એ ઊંચો થઈ જશે. પછી હવા આપણી આસપાસ છે, આપણે ખબર પડે છે ને કે આપણે હવા આવે છે, એટલે આપણી હવા આસપાસ હોય તો જ આપણે આવે ને, એટલે હવા આપણી આસપાસ છે. હવા જગ્યા રોકે છે. તમે જોશો એક ફુગો હોય, એક તમે ખાલી રાખશો અહીંયા, એટલે એક ભરેલો હવા ભરેલો રાખશો એટલે એ બંનેમાંથી જગ્યા એની રોકાશે. એક ખાલી ફુગો આટલી જ જગ્યા રોકે, ને જે હવા ભરેલો હોય એ ઘણી બધી જગ્યા રોકે. પછી અગ્નિને સળગાવવા હવાની જરૂર પડે છે. અગ્નિને સળગાવ, તો તમે અહીંયા જોશો મીણબત્તીમાં આ સળગે છે. જ્યારે એને ગ્લાસથી ઢાંકી નાખીએ એટલે એમાં હવા પર જાય નહીં, એટલે એ ઓલાઈ જાય. એટલે અગ્નિને સળગાવવા પણ કેની જરૂર પડે છે, હવાની જરૂર પડે છે. તો તમને અહીંયા પ્રવૃત્તિ આપી દે છે નીચે, જે કામ કરવામાં હવાની જરૂર પડે તેના ફરતે શું કરવાનું છે, રમવું. તો પેલું છે વિમાન, તો વિમાન તો ઈંધણથી ચાલે એટલે કે એ એનામાં હવાની જરૂર પડતી નથી. આકાશમાં ઉડે છે પણ એ ચાલે તો ઈંધણથી છે, એટલે એ ઈંધણથી ચાલે. પછી છે પંખી, તો પંખીને આકાશમાં ઉડવું હોય તો હવા હોય તો જ એ આકાશમાં ઉડી શકે, એટલે એના ઉપર આવી રીતે રાઉન્ડ કરવાનું. પછી છે મીણબત્તી, તો એ સળગે છે એવી છે, એટલે એ એનામાં સળગે, સળગવા માટે આપણે શેની જરૂર પડે, હવાની, એટલે એનામાં રાઉન્ડ કરેલ છે. પછી જો અહીંયા છોકરો પતંગ ચગાવે છે, તો આપણે જ્યારે સંક્રાંતમાં પતંગ ચગાવીએ ત્યારે હવા હોય ત્યારે જ પતંગ ઉડે છે ને, એટલે પતંગ ઉડાડવા માટે હવાની જરૂર હોય એટલે એનામાં આવી રીતે રાઉન્ડ કરી દેવાનું. પછી અહીંયા છોકરો ફૂગો ફૂલાવે છે, તો આમાં જે હવા ભરે એ આપણે મૂઢેથી ભરીને એટલે આમાં હવાની જરૂર પડે, એટલે એનામાં રાઉન્ડ. પછી અહીંયા કપડાં સૂકે છે, જુઓ તો કપડાં સૂકવા માટે પણ હવાની જરૂર પડે, તડકાની જરૂર પડે અને હવાની પણ જરૂર પડે, એટલે એનામાં આવી રીતે રાઉન્ડ કરી દેવાનું. પછી છે હોડી, જે એ પાણીમાં તરે, તો પાણીના વહાણથી તરે, એને હવા કે એની કોઈ જરૂર પડે નહીં. પછી છે પાઠ 9 પાણી. તો તમે અહીંયા જોશો પાણીના તમને અલગ અલગ ચિત્ર આપેલા છે. તો પહેલામાં શું છે, પાણીના પ્રાપ્તિ સ્થાનો, એટલે આપણે પાણી ક્યાંથી મળે છે એના પ્રાપ્તિ સ્થાનો અહીંયા આપેલા છે. તો પહેલું છે વરસાદ. તો જો છોકરી વરસાદમાં નાય છે તો પહેલું તો વરસાદ આવે તો જ પાણી ભરાય ને, એવી રીતે, એટલે પહેલો વરસાદ આવે. પછી વરસાદના પાણીનો ક્યાં ક્યાં સંગ્રહ થાય, તો એક જો નદી હોય છે, તો નદી જો વરસાદ આવે તો નદી વહે ને, એટલે નદીમાં પણ પાણી જોવા મળે. સરોવર, જ્યારે આપણે સરોવર હોય ત્યાં પાણીનો સંગ્રહ કરી શકીએ. નદીમાં પાણી વહે ને સરોવરમાં ત્યાં ને ત્યાં રહીને સંગ્રહ કરી શકાય. પછી છે કૂવો, તો આપણે જમીનમાં ખાડો ખોદીને લાંબો બનાવી એને કહેવાય કૂવો. તો કૂવાની ઉપર આવી રીતે બધું બાંધેલું હોય. પછી છે ડંકી, એટલે કે હેન્ડપંપ. તો ડંકીથી આપણે આ ડંકીને આમ ડગાવીએ ત્યારે અહીંયાથી પાણી નીકળે, એટલે આ જમીનમાંથી આપણે એને પાણી કાઢી શકીએ. પછી છે ઝરણું, તો પહાડોમાં કે વચ્ચેથી જે પાણી પડે ને એને શું કહેવાય, ઝરણું કહેવાય. તો ઝરણામાં પણ પાણી મળે. તો અહીંયા તમને બીજો ક્વેશ્ચન આપેલો છે, પાણીના ઉપયોગો. તો પાણી આપણે ક્યાં ક્યાં ઉપયોગી છે એના ચિત્રો પણ આપેલા છે. તો પહેલું જ છે પીવા માટે, તો આપણે રોજ પાણી પીએ ને એટલે પાણીને આપણે પીવા માટે ઉપયોગી છે. પછી સવારે ઉઠીને આપણે નાહીએ, તો નાહી કેનાથી, પાણીથી નાહીએ ને, એટલે નાહવા માટે પણ પાણીની જરૂર પડે. પછી છે ફૂલ છોડને ઉછેરવા, એટલે કે ફૂલ નાના છોડ નાના હોય ને આપણે રોજ પાણી દઈએ એટલે 2-3 મહિના પછી તે મોટા થાય, એટલે ફૂલ છોડ ઉછેરવા માટે પણ ઉપયોગી છે. પછી છે રસોઈ કરવા માટે, આપણે ક્યારેક રસોઈ બનાવીએ ત્યારે પાણીની જરૂર પડે છે ને. જ્યારે મમ્મી શાક બનાવે કે રોટલી બનાવે તો રોટલીનો લોટ બાંધે એનામાં પણ પાણીની જરૂર પડે છે, ને શાકમાં પણ પડે, ભાતમાં પડે, દાળમાં પડે. પછી વાસણ સાફ કરવા, એટલે આપણે જે વાસણમાં જમવાનું બનાવ્યું હોય એ વાસણ સાફ કરવા પણ કેની જરૂર પડે, પાણીની જરૂર પડે. પછી ઘર સાફ કરવા, આપણે ઘરે કચરા ફટા કરીએ તો ફટા કરવા માટે પાણીની જરૂર પડે. પછી આપણા કપડાં ધોવા માટે પણ પાણીની જરૂર પડે, આપણા જે કપડાં હોય રોજ પહેરીએ પછી આપણે બીજે દિવસે ધોઈએ એટલે ધોવા માટે પણ પાણીની જરૂર પડે. પછી છે આગ ઓલાવવા માટે, એટલે જ્યાં આગ લાગી હોય ત્યાંને ઓલાવવા માટે શેની જરૂર પડે, પાણીની. આને કહેવાય આગ બંગલો. જો અહીંયા આગ લાગી છે ને અને આ પાણી અહીંયાથી આમ એના ઉપર નાખે છે એટલે આગ ઓલાવવા માટે.
પછી અહીંયા તમને આપેલું છે કે વરસાદ કેવી રીતે આવે છે. તો અહીંયા પહેલો જે વરસાદ હતો એ કેવી રીતે આવે છે, તો પાણીની વરાળ બને, એટલે જે પાણી હોય એની વરાળ બને. વરાળ ઉપરથી શું બંધાય, વાદળા બંધાય. જે વાદળા હોય ને આકાશમાં એ વાદળા બંધાય. વાદળા ઠંડા થાય અને વરસાદ આવે. જ્યારે વાદળા ઠંડા થાય છે ત્યારે વરસાદ આવે છે. પાણી ક્યાં ક્યાંથી મળે છે, તો તમે ઉપર જોશો પાણી આપણે ક્યાંથી મળે, નદી સરોવર કૂવો ઝરણું એ બધા જગ્યાએથી આપણે પાણી મળે, તળાવને એ જગ્યાએ. પછી પાણીનો ઉપયોગ, તો તમે અહીંયા જોયો પીવા માટે, નાહવા માટે, ફૂલછોડ માટે, રસોઈ માટે, એ જ અલગ અલગ રીતે આપણે પાણીનો ઉપયોગ કરીએ છીએ. પછી છે પાણીના ગુણધર્મો, એટલે કે પાણીનો રંગ, સ્વાદ અને આકાર. તો રંગમાં તમને જોશો તો અમુક પાણી સાફ હોય છે, અમુક ખરાબ હોય છે, એટલે એનો રંગ બદલી જાય છે. પછી સ્વાદમાં, તો અમુક પાણી મીઠું હોય, અમુક ખારું હોય, એવી રીતે સ્વાદમાં પણ પાણી ફરક હોય. પછી આકાર, તો તમે અહીંયા જોશો તો નદીમાં જે પાણી છે એનો આકાર વહેતો હોય છે, એટલે એનો કોઈ આકાર હોતો નથી. એટલે સરોવરમાં એક જગ્યાએ ભરેલું હોય છે, જે ધારો કે તળાવ હોય તો તળાવ ચોરસ હોય કે લંબચોરસ હોય કે ગોળ હોય, એવી રીતે ભરેલું હોય છે. પછી આ કૂવો છે, તો કૂવાને પણ આપણે બનાવ્યો હોય ત્યારે ગોળ બનાવીએ, એટલે એ ગોળ આકારમાં એનો સંગ્રહ કરી શકાય. પછી તમે જોશો તમારા ઘરે ટાંકો હશે, જમીન ટાંકો તમે જેવો બનાવ્યો હશે એ જ આકારમાં પાણીનો સંગ્રહ થતો હશે. પછી છે પાણીમાં ઓગળતી વસ્તુ, તો પાણીમાં શું ઓગળે તમને જોશો, તો પાણીમાં મીઠું ઓગળે ને એવી રીતે જે વસ્તુ ઓગળે એ પાણીમાં ઓગળે. પછી પાણીમાં તરતી અને ડૂબતી વસ્તુ, તો તરે કઈ જે હલકી હોય, હલકી વસ્તુ હોય એ તરે, ને ડૂબે કઈ જે ભારે વસ્તુ હોય એ પાણીમાં ડૂબી જાય. પછી પાણી બચાવો, પાણી આપણું જીવન છે, કેમ પાણીનો આપણે સારી રીતે ઉપયોગ કરવો જોઈએ, પાણી બચાવવું જોઈએ, જેમ તેમ વેડફવું જોઈએ નહીં. પાણી આપણું જીવન છે, આપણે પાણી નહીં મળે તો આપણે પણ જીવી શકશું નહીં. દરેક સજીવને જીવવા માટે પાણીની જરૂર પડે છે. આપણે જીવ હોય, જે સજીવ હોય, ફળ ને ફળ ને ફૂલ ને બધાને સજીવ છે, એટલે એને જીવવા માટે પાણીની જરૂર પડે છે. તો આજે તમે હવા અને પાણી વિશે શીખ્યા.